આપણે ઘી લઈશું 1 થી 2 ચમચી જેટલું. ઘી ગરમ થઈ ગયું છે, હવે આપણે એમાં 1/4 કપ જેટલા પોંખ ઉમેરીશું. અચ્છા, ઓકે, આખો પોંક જ લેવાનો? હા, આખો પણ લેવાનો છે અને ક્રશ કરેલો પણ છે. ઓ અચ્છા. આને થોડું ઘીમાં સાંતળી લેવાનું છે પહેલા. રાઈટ. આ પોંખને મેં ગરમ પાણી જે આપણું ઉકાળેલું હોય એમાં નાખી અને બહાર કાઢી લીધો હતો, તરત જ બહાર કાઢી લેવાનો છે, રહેવા નથી દેવાનો. અચ્છા, ઓકે. એટલે આમાં જે કચરો ને થોડું હોય એ નીકળી જાય. રાઈટ. આને 1 થી 2 મિનિટ સુધી સાંતળવાનો છે. પછી આ જે પોંક છે એ આ જ છે, પણ એને મેં દૂધમાં થોડો ક્રશ કરી લીધો છે. ઓ ઓકે. એને એડ કરીશું. હા, અને એ કેટલો છે? 1/2 કપ જેટલું. આખો પોંક છે અને પેલો પણ લેવાનો છે ક્રશ કરેલો, કારણ કે હલવો બનાવવાનો છે એટલે થોડું બાઇન્ડિંગ રહે. અચ્છા, બરાબર. એટલે આખો પોંક લઈશું તો એવું બાઇન્ડિંગ નહીં આવે? ઓકે. રાઈટ. પોંક પોતે પણ સ્વીટ હોય ને? થોડોક સ્વીટ, થોડોક સ્વીટ હોય. હા, એટલે સ્વીટમાં તમે એનો ઉપયોગ કરો તો પણ સરસ જ લાગે. પોંકની ખીર પણ બનાવી શકાય. હા, ને એકદમ હેલ્ધી છે પોંક. યસ, એમ પણ પોંક ખાવાના બહાના જ શોધતા હોઈએ છીએ, તો વધુ એક વાનગી છે તમારી પાસે. આને કેટલું શેકવાનું? 2 થી 3 મિનિટ સુધી. હવે આમાં આપણે થોડો માવો એડ કરીશું, મોળો માવો. એ પણ 1/4 કપ જેટલો લેવાનો છે. ઓકે. આને પણ થોડું 2 થી 3 મિનિટ જેટલું થવા દેવાનું છે, પછી આમાં આપણે ખાંડ એડ કરીશું. અચ્છા, એટલે માવો થોડો શેકાઈ જાય. હા, થોડું પછી. પોંકને તમે સ્ટોર કરો ખરા? ના, હું નથી કરતી સ્ટોર. ઘરે મેં બધાને ચખાડ્યા રેસીપી, તો બહુ જ ભાવી છે, એટલે હવે વિચાર્યું છે કે કરીશ. અચ્છા, ઓકે. હવે આમાં ખાંડ એડ કરીશું. ઓકે. ખાંડ પણ 1/4 કપ જેટલી લેવાની છે. એટલે ઓલમોસ્ટ માવો અને ખાંડ બંનેનું પ્રમાણ. અત્યારે ફક્ત પોંખ લીધો છે, તો એની સાથે કોમ્બિનેશનમાં કઈ જાય ખરું? ના, પોંખની જોડે નહીં નહીં જાય. ઓકે. ઓલરેડી દૂધ અને માવો છે એટલે પછી બીજી જરૂર નથી. ઓકે. અને આપણે 4-5 મિનિટ હજી થવા દઈશું. અચ્છા, ઓકે. હલવાની તો બહુ જ સરસ સુગંધ આવી રહી છે, જોઈ લઈએ આગળ શું કરવાનું છે. પ્રિયંકા, સુગંધ તો બહુ જ સરસ આવે છે. હા, હવે જો આ થઈ ગયું છે, હવે આપણે એમાં બીજું બધું એડ કરીશું. અચ્છા, હા. ઈલાયચી પાવડર છે, 1/4 ટીસ્પૂન જેટલો લેવાનો છે. 5 ચમચી. 5 ચમચી બદામની કતરણ છે, એ 1 ચમચી જેટલી. કાજુના ટુકડા છે, એ પણ 1 ચમચી જેટલા. કેસરના તાંતળા એડ કરીશું આપણે. અને એ કેટલા લઈશું? એ 4 થી 5 જેટલા. આમાં પોંખનો કલર છે ગ્રીન, એટલે આપણે એ નથી લેવાનું, કલર નથી આપવાનો, એટલે ખાલી તાંતળા એડ કર્યા છે. ઓકે. એક સરસ ફ્લેવર માટે ગેસ બંધ કરી દઈશું. યસ. પોંખનો હલવો તૈયાર થઈ ગયો છે, હવે આપણે એને સર્વ કરીશું. હા, આને આપણે એકાદ દિવસ ફ્રીઝમાં રાખી શકીએ? હા, રાખી શકાય, 2-3 દિવસ રહી શકે. માવો છે પણ સરસ શેકી લીધો છે ને? શેકી લીધો છે. આવી રીતે આપણે બાઉલમાં મૂકી દઈશું એને. હા, ને થોડો ઠંડો થાય પછી આપણે ડીમોલ્ડ કરીશું. ઓ વાવ, લુક પરથી એવું લાગે કે દૂધીનો હલવો. હા, દૂધીનો હલવો છે. પોંખનો હલવો ના વિચાર. ના, હલવો ઠંડો થઈ ગયો છે અને ડીમોલ્ડ કરી લઈશું. હા, જો મસ્ત ડીમોલ્ડ થઈ ગયો ને. હવે એને આપણે ડેકોરેટ કરીશું થોડું. યસ. આખો પોંક છે. હા, એને આવી રીતે સાઈડમાં રાખી દઈશું. કેસરના તાંતળા એડ કરીશું.
અમે કાજુ બદામના ટુકડા લીધા છે એ લગાવી દઈશું આપણે આવી રીતે. દેખાવમાં બહુ જ સરસ લાગે. હા, ખાવાનું મન થઈ જાય. અને જે લોકો પોંખ ચાખ્યો ના હોય એ લોકોને તો ખરેખર જલસા પડી જાય. આ એક આખું કાજુ છે એને આપણે વચ્ચે મૂકી દઈશું. તો નિશ્મા, હવે પોંખમાંથી બીજું શું આજે નવું શીખવા મળશે? હવે આપણે પોંખમાંથી શિયાળામાં મજા આવી જાય એવી ગરમ ગરમ સબ્જી બનાવીશું. આહા, કયા પ્રકારની સબ્જી બનવાની છે? એ કોફતા બનશે અને ગ્રેવી બનશે સાથે, તો પોંખ કોફતા કરી. ઓહો, એટલે પંજાબી સ્ટાઈલ કહી શકાય. હા. ઓકે, તો બનાવવાની ફટાફટ શરૂઆત કરીએ. ચોક્કસ. હવે એના માટે આપણે કડાઈમાં થોડું પાણી લઈ લેશું. હવે પાણીમાં આશરે 2 નંગ જેટલી ડુંગળી અને સ્લાઈસ કરેલી છે, ઊભી સમારેલી છે, એ નાખશું. પછી 6-7 જેટલા કાજુ નાખશું જેથી ગ્રેવીમાં સરસ થીકનેસ આવે, સરસ ઘટ્ટ થાય ગ્રેવી. 3-4 કળી લસણની ઉમેરીશું અને નાના 2 ટુકડા આદુના ઉમેરીશું. હવે આને 5-7 મિનિટ ઉકળવા દઈશું. પછી થોડું ઠરે એટલે આ મિશ્રણને ક્રશ કરી અને એનું પ્યુરી બનાવી દઈશું અને વ્હાઈટ કલરની પેસ્ટ તૈયાર થશે. હવે એ તૈયાર થાય છે ત્યાં સુધી આપણે કોફતા માટેની તૈયારી કરી લઈએ. એના માટે મિક્સચર જાર લઈશું. જુવારનો પોંક લીધો છે અને આપણે કઈ પ્રોસેસ નથી કરી, એ જ રીતનો લઈએ છીએ. આશરે 1 વાટકી જેટલો 1 ટુકડો આદુનો ઉમેરીશું. 3-4 કળી જેટલું લસણ ઉમેરીશું. 1 નંગ લીલું મરચું ઉમેરીશું. થોડી કોથમીર ઉમેરીશું, આશરે 1 ચમચી જેટલી. 1/2 ચમચી જેટલું જીરું ઉમેરીશું. 1/2 ચમચી જેટલા ધાણા ઉમેરીશું. હવે આને ક્રશ કરી લઈએ અને થોડું અધકચરું જ ક્રશ કરશું. સાવ આપણે પોંકની પેસ્ટ જેવું નથી કરી દેવું. પોંક ચાવવામાં આવશે તો જ મજા આવશે. ક્રશ થઈ ગયું છે. હવે આને બાઉલમાં લઈ લઈએ. હવે એમાં બારીક સમારેલી ડુંગળી 1/2 નંગ, પછી ચણાનો લોટ, અત્યારે 1/2 કપ જેટલો લઈએ છીએ અથવા 2 ચમચી જેટલો લઈએ છીએ, પછી જરૂર પ્રમાણે ઉમેરીશું. 1 ચમચી જેટલા તલ ઉમેરીશું અને રૂટીન મસાલા કરશું. થોડી હળદર ચપટી, લીલું મરચું નાખ્યું છે એટલે લાલ મરચું થોડું ઉમેરીશું 5 ચમચી જેટલું. થોડું ધાણા જીરું એ પણ 5 ચમચી અને સ્વાદ મુજબ મીઠું. હવે આને સારી રીતે મિક્સ કરી લઈએ. પાણી ઉમેરી અને થોડું ભજીયા જેવું કહી શકાય એવું ખીરું તૈયાર કરશું. કોફતા માટેનું મિશ્રણ આ રીતે તૈયાર થઈ ગયું છે. આપણે એને તળી લઈએ. અને કોફતા અથવા વડા એમનેમ પણ ખાવ તો પણ બહુ જ સરસ લાગે છે. હું એ જ વિચારતી હતી કે આપણે દૂધીના કોફતા પણ ઘરે બનાવીએ તો આ પ્રકારનું થોડુંક એવું ટેક્સચર એવું હોય છે, તો એ પણ એકલા ખાવામાં બહુ જ મજા આવે. અને આમાં જે મસાલા કર્યા છે એ પ્રમાણે આ પણ એટલું જ ટેસ્ટી લાગે. બહુ જ સરસ લાગે છે. કેવા તળીશું આને? આને બદામી રંગના તળીશું. હવે આપણા કોફતા પણ તળાઈ ગયા છે અને ગ્રેવી માટેની સામગ્રી પણ તૈયાર છે. અને જે પેસ્ટ આપણે ડુંગળી અને કાજુની પેસ્ટ તૈયાર કરી એ બાફ્યા પછી એને થોડું ઠંડુ થઈ જાય પછી એને પાણી નાખીને ક્રશ કરી લેવાનું અને આ રીતની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. ઠીક છે, તો હવે આપણે ગ્રેવી બનાવી લઈએ. હા, ગેસ ચાલુ કરો. હા, માશરે 2 ચમચા જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તૈયાર કરેલી પેસ્ટ ઉમેરીશું. હવે એને સાંતળીશું.
બધા જેમ ઘરમાં રોજ અલગ અલગ પંજાબી સબ્જીઓ બનાવતા હોય ને એમાં એક વધારે ઓપ્શન ઉમેરાયું છે. અને આ ગ્રેવી પણ થોડી અલગ પ્રકારની છે. ઘણી જગ્યાએ જે પસંદા ગ્રેવી બને છે આ રીતના પણ બનતી હોય છે, તો આ ગ્રેવી પણ સ્વાદમાં બહુ જ સરસ લાગે છે. હા,